મોતની સિરપે લીધો છે વધુ એકનો ભોગ। છિંદવાડામાં વધુ એક બાળકીએ જીવ ગુમાવ્યો છે। 18 મહિનાની બાળકીની કિડની ફેલ થતા મોત નીપજ્યું। સારવાર દરમિયાન બાળકીએ જીવ ગુમાવ્યો છે। મધ્યપ્રદેશમાં કફ સિરપના કારણે 15ના મોત થઈ ચૂક્યા છે। રાજસ્થાનમાં 2 બાળકો મોતને ભેટી ચૂક્યા છે। મૃત્યુઆંક હવે 17 પર પહોંચ્યો છે। આ સૌથી મોટા સમાચાર છે। વધુ એક બાળકનું મોત નીપજ્યું છે આ કફ સિરપ પીવાના કારણે। મૃત્યુઆંક હવે 17 પર પહોંચ્યો છે। રાજસ્થાનમાં 2 અને મધ્યપ્રદેશમાં 15 બાળકોએ જીવ ગુમાવી ચૂક્યા છે। ત્યારે મોટા સવાલ એ થઈ રહ્યા છે કે જો આ કફ સિરપ ત્યાં બાળકો સુધી પહોંચતી હતી તો વચ્ચે જે તપાસ થવી જોઈએ તે કેમ નથી થઈ। ખાસ ગુજરાતની વાત કરીએ તો ગુજરાત માટે આ શર્મનાક બાબત કહી શકાય, કારણ કે જે કફ સિરપનું ઉત્પાદન કરતી કંપની છે તે ગુજરાતમાં આવેલી છે। સુરેન્દ્રનગર અને બાવડામાં કંપની આવેલી છે અને મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં બાળકોએ જીવ ગુમાવ્યા છે, બાળકો મોતને ભેટ્યા છે। ત્યારે મોટા સવાલ થઈ રહ્યા છે। તો એની પહેલા તમિલનાડુની પ્રોડક્શન કરતી કંપની હતી, એટલે ઉત્પાદન તમિલનાડુમાં થતું હતું અને હવે જાણકારી છે કે ગુજરાતમાં ઉત્પાદન આ કફ સિરપનું થતું હતું। હજુ અનેક ખુલાસા થશે, તપાસ થશે, પરંતુ 17 જેટલા બાળકોએ હાલ જીવ ગુમાવ્યો છે, મોત થઈ ચૂક્યા છે। રાજસ્થાનમાં 2 બાળકોના મોત થયા છે અને મધ્યપ્રદેશમાં 15ના મૃત્યુ થયા છે કફ સિરપ પીવાના કારણે। ત્યારે સારવાર દરમિયાન વધુ એક બાળકીએ જીવ ગુમાવ્યો છે। મધ્યપ્રદેશના છિંદવાડાથી આ ઘટના સામે આવી છે। હાલ તો તપાસ કરવામાં આવશે, પરંતુ જે ઉત્પાદન કરતી કંપની છે તે તમિલનાડુ અને ગુજરાતમાંથી સામે આવી છે। ગુજરાતની 2 કંપની તેનું ઉત્પાદન કરતી હતી। ત્યારે અનેક સવાલ એ પણ ઉઠી રહ્યા છે કે કફ સિરપનું જ્યારે કોઈ પણ મેડિકલ ઉત્પાદનનું જ્યારે વેચાણ થતું હોય છે ત્યારે અનેક જે લાયસન્સ હોય છે તે લેવાના હોય છે અને તે પ્રોસેસથી પસાર થતી હોય છે તમામ કંપનીઓ, પરંતુ તે કંપનીઓમાં ક્યાંક ચકાસણી નથી થઈ તેવા પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે। મહત્વના સવાલ એ પણ ઉઠી રહ્યા છે કે કફ સિરપનું આટલા સમય સુધી વેચાણ થતું હતું તો અત્યાર સુધી કેમ કંઈ ખબર ના પડી। મોટા સવાલ એ પણ થઈ રહ્યા છે, કારણ કે જ્યારે મેડિકલની વાત આવે છે ત્યારે તપાસ કરવી જરૂરી છે, કારણ કે તમામ જે દવાઓ છે જો વધુ માત્રામાં લેવામાં આવે તો ઝેર બની જાય છે।